नमस्कार बिजनेस प्लस साथे हूँ छु अर्पिता। फ्रेंड्स, भारतीय शेयर बजार पांचमा ट्रेडिंग सेशन में ग्रीन जोन में बंद थयो। शुरुआती तेजी बाद भारतीय मार्केट में वॉलेटालिटी जोवा मळी। कारोबारी सत्र दरमियान सेंसेक्स 95.71 पॉइंट थी वधीने 59,202 पर अने निफ्टी 51 पॉइंट वधीने 17,563 उपर बंद रह्यो हतो। कारोबार दरमियान यूपीएल, अदाणी एंटरप्राइज, टेक महिन्द्रा अने एचसीएल टेकना शेर में तेजी जोवा मळी। तो वड़ी इंडेक्स इंडसइंड बैंक, एशियन पेन्ट्स, अपोलो हॉस्पिटल और अल्ट्राटेक सीमेंट शेर में नरमास जोवा मळी हती। तो सेंसेक्स 95.71 थी वधीने 59,202 पॉइंट 90 पर बंद रह्यो। तो निफ्टी 51.7 ना वधारा साथे 17,563 पॉइंट 95 पर बंद रह्यो। तो आ तरफ यूपीएल शेर की बात करिए तो 36.70 ना वधारा साथे 713.50 पर बंद रह्यो। तो अदानी एंटरप्राइज शेर की बात करिए तो 79.85 ना वधारा साथे 3,357.10 पर बंद रह्यो। तो 22 टेक महिंद्रा की बात करिए तो 22.45 ना वधारा साथे 1,041.65 पर बंद रह्यो। तो एचसीएल टेक की बात करें तो 21.75 वधारा साथ 1,070.40 पर बंद रह्यो। तो आ तरफ इंडसइंड बैंक ना शेयर की बात करें तो 58.45 घटाड़ा साथ 1,159.95 पर बंद रह्यो। तो एशियन पेंट्स की बात करें तो 71.85 घटाड़ा साथ 3,140.90 पर बंद रह्यो। अपोलो हॉस्पिटल की बात करें तो 66.25 ना घटाड़ा साथ 4,322.50 पर बंद रह्यो। तो आ तरफ अल्ट्राटेक सीमेंट शेयर की बात करें तो 96.10 ना घटाड़ा साथ 6,302.20 पर बंद रह्यो। तो मार्केट ना आज ना कारोबार अंगे चर्चा करवा अपनी साथे जोड़ाया छे इन्वेस्टर पॉइंट ना फाउंडर जयदेव सिंह चुड़ासमा। जयदेव सिंह भाई, आपनु स्वागत छे। जयदेवसिंह भाई, भारतीय शेयर बजार में पांचमा ट्रेडिंग सेशन में लेवाली निकली, जो कि रूपियो नबड़ो पड़वाने कारण मार्केट में वॉलेटालिटी पण जोवाई, तो तेम छतां सेंसेक्स अने निफ्टी वध्या मथाड़े बंद था, शुं कहेशो? बिल्कुल, वैश्विक नेगेटिव संकेतों की वच्चे पण भारतीय शेर बजार में हाल में स्ट्रेन्थ जोवा मळी रही छे। अने सतत पांच दिवस थी भारतीय शेर बजार मजबूताई साथे देखाव करी रह्यु छे। अने तेनुं मात्र ने मात्र मुख्य कारण जोवा जोईए तो स्थानिक कारणों छे। खास करीने आंकड़ाकीय दृष्टिकोणथी जोवा जोईए तो हाल में जो त्यौहारों की सीजन चाली रही है तो तेमा पण एक पॉजिटिव रिफ्लेक्शन जोवा मळी रह्यु छे। अने खास करीने ऑटो सेल्स ना जे आंकड़ा आवी रह्या छे ते अतिशय उत्साहजनक आवी रह्या छे। त्यारबाद सरकार द्वारा जीएसटी ना जे आंकड़ा जाहिर करवामां आवी रह्या छे ते पण छेल्ला 3-4 महीना दरमियान अविरतपणे स्थिरता साथे मजबूताई दर्शावी रह्या छे। अने अन्य आर्थिक आंकड़ाओनी रीते पण जोवा जोईए तो भारतीय अर्थव्यवस्थामां ग्लोबल फेक्टरना कारणे कोई मंदी जोवा मळे तेवी कोई शक्यता देखाती नथी। अने तेने लई भारतीय शेर बजारोनुं जे मोमेंटम छे ते बायोन डीपसूट थई गयुं छे। अने आजे वीकली एक्सपायरीनी वच्चे पण जोवा जोईए तो शरूआतना तबक्कामां एक नेगेटिव कारोबार जोवा ચોક્કસપણે મળ્યો હતો, પણ છેલ્લા એક કલાક દરમિયાન ભારતીય શેર બજારમાં નીચલા લેવલથી ખૂબ સારી રિકવરી જોવા મળી હતી અને ભારતીય શેર બજારો દિવસના ઉત્તમ સ્તરની નજીક ક્લોઝ થયા હતા। તો હાલ આપણી સાથે ભરતભાઈ જોડાયા છે। ભરતભાઈ, આપનો પ્રશ્ન જણાવો। નમસ્કાર સાહેબ, મારી પાસે નાયકા 1500 हजी एकाद बे क्वार्टर सुधी नायका ना जे त्रिमासिक गाळाना परिणाम आवशे ते मार्केट ने निराश करता ज आवशे। तो तेने लईने हुं कहीश के तात्कालिक रॉकेट गतिए नायका, मतलब के एफएसएन ई कॉमर्स नामनी जे कंपनी छे तेमां कोई तात्कालिक मजबूताई जोवा मळे तेवी शक्यता प्रमाणमां खूब नહીવત छे। पण आ कंपनीनुं जे बिजनेस मॉडल छे अने कंपनीना जे प्रमोटर छे ते खूब ज डायनामिक छे। अने एकाद बे क्वार्टर पछी नायकाना शेरमां स्थिरता पण जोवा मळशे अने आगळ उपर पण कंपनी खूब सारो देखाव करी शके छे। तो तमारो मध्यमथी लांबा गाळानो रोकाणनो दृष्टिकोण होय तो दररोजे दररोज नायकाना शेरने ट्रेक करवानी जग्याए तमे सारो एवो समय आपशो तो ચોક્કસપણે આ કંપનીમાં ઉત્તર ઉત્તર ખૂબ સારી મજબૂતીના પ્રબળ સંકેતો છે। ટૂંકા ગાળે, મતલબ કે 4-6 મહિના દરમિયાન તાત્કાલિક આ કંપનીમાં મોટો ભાવ વધારો જોવા મળે તેવી કોઈ શક્યતા નથી।
તો હાલ આપણે સાથે વધુ એક કોલર જોડાયા છે ચંદ્રકાંતભાઈ. ચંદ્રકાંતભાઈ આપનો પ્રશ્ન જણાવો. હા નમસ્તે બેન. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી અને એલએનટી લાર્સન એન્ડ ટુબ્રો ના છે, વર્ષો પહેલાના લીધેલા પડ્યા છે, તો અત્યારે નફો બુક કરવો છે કે હજી એને જાળવી રાખવા જોઈએ? બિલકુલ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને ભારતની એન્જિનિયરિંગ સેક્ટરની સૌથી મોટામાં મોટી કંપની એલએનટી, આ બંને કંપનીમાં તમે વર્ષોથી જો રોકાણકાર હોય તો હાલના લેવલથી તમને ચોક્કસપણે ખૂબ આકર્ષક નફો મળતો હશે. પણ છેલ્લા એક કલાક દરમિયાન, છેલ્લા એક વર્ષ દરમિયાન જોવા જઈએ તો રિલાયન્સ અને એલએનટી આ બંનેમાં અંડર પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે. મતલબ કે સેન્સેક્સ અને નિફ્ટીમાં જે તેજી જોવા મળી રહી છે તેની સાથે આ બંને કંપનીઓ જોઈએ તેટલો તાલ નથી મિલાવતી. પણ આવનારા 3-5 વર્ષ દરમિયાન આ બંને કંપનીઓમાં ઉત્તર ખૂબ સારી મજબૂતાઈના પ્રબળ સંકેતો છે. તો હું કહીશ કે જો તમને ટૂંકા ગાળાના નાણાંની જરૂરિયાત ન હોય તો આ બંને કંપનીઓમાં કોન્ફિડન્સ પૂર્વક રોકાણ જાળવી રાખો. તો હાલ આપણી સાથે વધુ એક કોલર જોડાયા છે મહેન્દ્રભાઈ. મહેન્દ્રભાઈ આપનો પ્રશ્ન જણાવો. હા નમસ્કાર મેડમ, મારો પ્રશ્ન છે બેંક ઓફ બરોડા અને ફેડરલ બેંક 6 મહિનાનો ધ્યાન શું કે છે બેંક ઓફ બરોડા અને ફેડરલ બેંક? બિલકુલ, પીએસયુ સેક્ટરની બેન્કોની જો વાત કરવા જઈએ તો તેના ખરાબ દિવસો હાલ પૂરા થયા હોય તેવું લાગી રહ્યું છે અને તેનું પોઝિટિવ રિફ્લેક્શન પીએસયુ સેક્ટરની જેટલી પણ બેન્કો છે તેની બેલેન્સ શીટમાં અને સ્ટોક પ્રાઇસમાં જોવા મળી શકે છે. તો હું કહીશ કે માત્ર 3 મહિના જેવા ટૂંકા ગાળા માટે કોઈ ભાવનું મૂલ્યાંકન કરવું તે વ્યાજબી વાત નથી. પણ જો તમારું ડિલિવરી બેઝ રોકાણનો દ્રષ્ટિકોણ હોય અને આવનારા 2-3 વર્ષ 5 વર્ષ રોકાણ જાળવી રાખી શકતા હોય તો પીએસયુ બેન્કોમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, બેંક ઓફ બરોડા, કેનેરા બેંક, ઇન્ડિયન બેંક જેવી બેંકો ખૂબ જ સારી લાગી રહી છે અને આવનારા 1.5 વર્ષ દરમિયાન પીએસયુ સેક્ટરની બેંકોમાં ઉત્તર ખૂબ સારી મજબૂતાઈ જોવા મળશે અને આ કંપનીઓની જે બેલેન્સ શીટ છે તેમાં જે નકારાત્મક પાસા છે તે આવનારા 4-6 મહિના દરમિયાન સારા એવા લેવલે ઘટી જશે. તો તેનું પોઝિટિવ રિફ્લેક્શન પીએસયુ સેક્ટરની બેંકોમાં અચૂક જોવા મળશે. તો હું કહીશ કે બેંક ઓફ બરોડાની પણ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, કેનેરા બેંક, બેંક ઓફ બરોડા, ઇન્ડિયન બેંક જેવી તમામે તમામ બેંકો દરેક ઘટાડે રોકાણકારોએ લેવી જોઈએ. અને ત્યારબાદ આપે ખાનગી ક્ષેત્રની બેંક ફેડરલ બેંકની વાત કરી તો ફેડરલ બેંકનું પણ તાજેતરમાં જે ત્રિમાસિક ગાળાનું પરિણામ આવ્યું હતું તે ખૂબ જ હકારાત્મક આવ્યું હતું અને તેનું પોઝિટિવ રિફ્લેક્શન ફેડરલ બેંકની સ્ટોક પ્રાઇસમાં પણ જોવા મળ્યું હતું અને થોડાક સમય પહેલાં ફેડરલ બેંકનો શેર 52 સપ્તાહના ઉત્તમ સ્તર ઉપર આવી ચૂક્યો હતો અને હજી પણ ટૂંકાથી મધ્યમ ગાળે ફેડરલ બેંકનો શેર ખૂબ સારો દેખાવ કરે તેવા પ્રબળ સંકેતો છે. તો આ બેંકમાં પણ તમારી પાસે જૂનું રોકાણ હોય તો હાલ પૂરતું જાળવી રાખવાની વાત કરીશ. હાલ આપણી સાથે મહેશભાઈ જોડાયા છે. મહેશભાઈ આપનો પ્રશ્ન જણાવો. આ ભાવ છે, આ ભાવે ઝોમેટો અને લેમન ટ્રી લઈ શકાય? બિલકુલ, ઝોમેટો અને લેમન ટ્રી આ બંને કંપનીઓમાં તમારો ડિલિવરી બેઝ રોકાણનો દ્રષ્ટિકોણ હોય અને 3 વર્ષ ઉપર રોકાણ જાળવી રાખી શકતા હોય તો એક સાથે ખરીદી ન કરતા આવનારા 3-4 મહિના દરમિયાન દરેક ઘટાડે તેમાં ધીમે ધીમે રોકાણ કરશો તો તમારા હિતમાં રહેશે અને ચોક્કસપણે આ બંને કંપનીઓમાં દરેક ઘટાડે રોકાણ કરી શકાય. તો જય દેવસિંહભાઈ આપ અમારી સાથે જોડાયેલા રહેશો, આગળ પણ આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. તો હાલ સમય થયો છે, સ્વાગત છે આપણી સાથે માર્કેટ એક્સપર્ટ જયદેવસિંહભાઈ જોડાયા છે. જયદેવસિંહભાઈ હાલના સમયમાં શેરબજારને અસર કરનારા મુખ્ય પરિબળો કયા કયા છે? બિલકુલ, હાલમાં શેરબજારને અસર કરનારા પરિબળોની જો વાત કરવા જઈએ તો ખાસ કરીને વૈશ્વિક ગ્લોબલ સંકેતો છે તે થોડાક નેગેટિવ દેખાઈ રહ્યા છે. ખાસ કરીને ડોલરની સામે જે રૂપિયો છે તે સતત નબળો પડતો જાય છે અને અમેરિકા લેવલે જે બોન્ડ યીલ્ડના પ્રાઇસ છે તે પણ અમાપ સમાપ વધી ચૂક્યા છે, જે દુનિયાભરના ઇમર્જિંગ માર્કેટો માટે ટૂંકા ગાળે થોડીક નેગેટિવ બાબત ગણી શકાય. પણ ભારતની પરિસ્થિતિ જો વાત કરવા જઈએ તો તે અલગ છે અને વૈશ્વિક સંકેતોને પણ અવગણી ભારતીય શેરબજાર અત્યારે સારી એવી સ્ટ્રેન્થમાં છે અને તેનું માત્ર ને માત્ર મુખ્ય કારણ સ્થાનિક લેવલે જે આર્થિક આંકડાઓ છે તે ભારતીય શેરબજારને ખૂબ સપોર્ટ કરતા છે અને તેનું પોઝિટિવ રિફ્લેક્શન હાલમાં ભારતીય શેરબજારોમાં જોવા મળી રહ્યું છે. તો હું કહીશ કે નજીકના ભવિષ્યમાં સ્થાનિક લેવલે જે પરિસ્થિતિ છે તેને લઈ ભારતીય શેરબજારમાં સ્થિરતા સાથે આવનારા દિવસોમાં ચોક્કસપણે હજી પણ ખૂબ સારી મજબૂતાઈ જોવા મળશે. જી, તો હાલ આપણી સાથે વધુ એક કોલર જોડાયા છે. મહેકભાઈ આપનો પ્રશ્ન જણાવો. સર મારે પોલિપ્લેક્સ કોર્પોરેશન વિશે પૂછવું હતું. પોલિપ્લેક્સ કોર્પોરેશન મારી પાસે રોકાણ છે તો એમાં હજી વધારે એડ કરી શકાય? અને બીજું છે ને ઇન્ડિયા બુલ રિયલ એસ્ટેટ અને ગોદરેજ પ્રોપર્ટી આ બેમાંથી તમારી પસંદગીનો સર કયો? સર બિલકુલ, હાલમાં રિયાલિટી સેક્ટરની જો વાત કરવા જઈએ તો તેમાં પણ ઉપલા લેવલથી થોડુંક પ્રેશર જોવા મળી રહ્યું છે અને રિયાલિટી સેક્ટરના જેટલા પણ મજબૂત સ્ટોક છે તેમાં પણ સેલ ઓન રાઇઝનું જ મોમેન્ટમ જોવા મળી રહ્યું છે.
છતાં પણ હું કહીશ કે હાલના લેવલથી રિયાલિટી સેક્ટરની જે ક્વોલિટી કંપનીઓ છે તેમાં હવે વધુ પડતા ઘટાડાની શક્યતા પ્રમાણમાં ખૂબ જ નહિવત છે. તો જે રોકાણકાર મિત્રોએ રિયાલિટી સેક્ટરની કંપનીમાં રોકાણ કરવું હોય તો જે મારી પસંદગીની કંપનીઓ છે તેમાં ગોદરેજ પ્રોપર્ટી અને ઓબોરે રિયાલિટી આ બંને કંપનીઓ હાલના લેવલથી રોકાણ માટે ખૂબ જ ઉત્કૃષ્ટ લાગી રહી છે. આપે ગોદરેજ પ્રોપર્ટીની વાત કરી તો તેમાં ફૂલ ઓફ કોન્ફિડન્સ રોકાણ કરી શકાય. ત્યારબાદ આપે ઇન્ડિયા બુલ રિયલ એસ્ટેટની વાત કરી તો આ કંપનીમાં પણ તમારો ડિલિવરી બેઝ રોકાણનો દ્રષ્ટિકોણ હોય અને 2-3 વર્ષ 5 વર્ષ માટે રોકાણ કરવું હોય તો હાલના લેવલથી ચોક્કસપણે કરી શકાય. આ લેવલથી ઇન્ડિયા બુલ રિયલ એસ્ટેટના શેરમાં પણ વધુ પડતો ઘટાડો જોવા મળે તેવી શક્યતા પ્રમાણમાં ખૂબ નહિવત છે. વધુ એક કોલર જોડાયા છે, આપનો પ્રશ્ન જણાવો. મારી પાસે હિન્દુસ્તાન આઈપીઓના લાગેલા પડેલા છે અને કલ્યાણ જ્વેલર્સ પડેલા છે, તો શું કરું? ઇન્ડોસ્ટાર અને કલ્યાણ જ્વેલર્સ આ બંને કંપનીઓ તમને આઈપીઓમાં લાગી હોય તો દરરોજે દરરોજ ટ્રેક કરવાની બિલકુલ જરૂર નથી. આવનારા 2-3 વર્ષ સુધી તમારું જે જૂનું રોકાણ છે તેને જાળવી રાખવું જોઈએ. આવનારા 4-6 મહિના પછી આ બંને કંપનીઓમાં સ્થિરતા સાથે અચૂક મજબૂતી જોવા મળશે. તો હાલ પૂરતું તો આ બંને કંપનીઓમાં રોકાણ જાળવી રાખવાની જ વાત કરીશ. તો આપણી સાથે બાબુભાઈ જોડાય છે. બાબુભાઈ, આપનો પ્રશ્ન જણાવો. સાહેબ, આપણે પતંજલિ લેવા હોય તો આ ભાવે લેવાય ખરા, અને કેટલા ટાઈમ સુધી લેવાય? બિલકુલ, પતંજલિની જો વાત કરવા જઈએ તો આ કંપની પણ તેના 52 સપ્તાહના ઉપલા સ્તરથી થોડાક નીચલા લેવલે ટ્રેડ કરી રહી છે અને આ કંપનીમાં પણ આવનારા 3-5 વર્ષ દરમિયાન ખૂબ સારી મજબૂતીના પ્રબળ સંકેતો છે. તો હું કહીશ કે એક સાથે ખરીદી ન કરતા પતંજલિમાં આવનારા 3-4 મહિના દરમિયાન જ્યારે જ્યારે ભારતીય શેરબજારમાં કોઈ પેનિક સિચ્યુએશન જોવા મળે તો તે દરમિયાન તેમાં ધીમે ધીમે ખરીદી કરવી જોઈએ અને આ કંપની આવનારા 3-5 વર્ષમાં ચોક્કસપણે હાલના લેવલથી ખૂબ સારો દેખાવ કરે તેવું અચૂક કહી શકાય. તો હવે આપણી સાથે મુકેશભાઈ જોડાયા છે. મુકેશભાઈ, આપનો પ્રશ્ન જણાવો. હેલો. જી મુકેશભાઈ, આપનો પ્રશ્ન જણાવો. હા, મૈસૂર પેટ્રો અને યસ બેંકમાં શું કહી શકાય? રાહ જોવી પડે કે વેચી દેવાય? જી, આપ જે બે કંપનીઓની વાત કરો છો તે બંને કંપનીઓમાં જ્યારે પણ તમને તક મળે ત્યારે તેમાંથી નીકળી અન્ય મજબૂત વિકલ્પ ઉપર જશો તો તમારા હિતમાં રહેશે. આપણી સાથે ઇન્દુભાઈ જોડાયા છે. ઇન્દુભાઈ, આપનો પ્રશ્ન જણાવો. મારી પાસે કરૂર એશિયા બેંકના 85 ના ભાવના 1000 શેર પડ્યા છે, તો મારે રવા દેવા કે વેચી દો? બિલકુલ, ખાનગી ક્ષેત્રની બેંક કરૂર વૈશ્ય બેંકની જો વાત કરવા જઈએ તો છેલ્લા એક દસકા દરમિયાન કરૂર વૈશ્ય બેંકના જે જૂના રોકાણકારો છે તેને આ બેંકના પરફોર્મન્સે નિરાશ કર્યા છે અને હું કહીશ કે હાલના લેવલથી તમારે જો ખાનગી ક્ષેત્રની બેંકમાં જ રોકાણ કરવું હોય તો એકવાર ઓછા વત્તા નુકસાને પણ કરોડો વિશે બેંકમાંથી નીકળી અન્ય મજબૂત વિકલ્પમાં તમારા રોકાણને ટ્રાન્સફર કરશો તો તમારા હિતમાં રહેશે અને તેના વિકલ્પ રૂપે હું કહીશ કે હાલના લેવલથી તમે બંધન બેંકમાં રોકાણ કરશો તો ઇન ટર્મ્સ ઓફ પર્સન્ટેજ કરોડો વિશે બેંક કરતાં બંધન બેંકમાં સારું વળતર પ્રાપ્ત થશે. જયદેવસુભાઈ, આવતીકાલનું માર્કેટ કેવું રહેશે? સેન્સેક્સ અને નિફ્ટી કયા લેવલે જોવા મળી શકે? બિલકુલ, આવતીકાલે સપ્તાહનું અંતિમ ટ્રેડિંગ સેશન છે અને આજે સેન્સેક્સ અને નિફ્ટીએ પોઝિટિવ ક્લોઝિંગ આપ્યું છે અને તેનું પોઝિટિવ રિફ્લેક્શન આવતીકાલના કારોબારમાં પણ જોવા મળી શકે છે અને આવતીકાલે પણ ભારતીય શેરબજાર ફ્લેટિસથી લઈ અને માઇનર પોઝિટિવ દેખાવ કરે તેવું લાગી રહ્યું છે. તો હું કહીશ કે હાલમાં ભારતીય શેરબજારનું જે મોમેન્ટમ છે તે બાય ઓન ડિપ્સ છે. જી, અને આપે જે સ્ટોક્સ અંગે ચર્ચા કરી તેમાં કોઈ કંપનીમાં આપનું રોકાણ ખરું? બિલકુલ, આજે મેં જે કંઈ પણ સ્ટોક અંગે ચર્ચા કરી તેમાં મારું કોઈ વ્યક્તિગત રોકાણ નથી, મારા પરિવારનું રોકાણ હોઈ શકે છે અને જે તે સ્ટોક અંગેની ભલામણ મેં મારા ગ્રાહકોને પણ કરી હોઈ શકે છે. શ્રી જયદેવસિંહભાઈ, આપ અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને આટલી સુંદર માહિતી આપી એ બદલ આપનો આભાર. તો દર્શક મિત્રો, હવે જાણીએ જ્યોતિષની દ્રષ્ટિએ કેવું. શુક્રવાર તારીખ 21/10/2022 મઘા નક્ષત્ર છે, બપોરે 12:29 સુધી. પછી પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર છે, સિંહ રાશિ છે. બજારના ઉદિત લગ્ન ગ્રહ નક્ષત્ર યોગ ભૂરાને આધારે જ્યોતિષ ગણતરી જોઈએ તો બજારની સંભાવના સાધારણ ઘટાડા તરફી એટલે કે કોઈક મંદી તરફી દેખાય એવી સંભાવના જણાઈ રહી છે. તેમાં પણ બજાર સમય 11:45 થી 12:45 દરમિયાન મુવમેન્ટ થોડીક ઓછી જોવા મળે, વોલ્યુમ ઘટતું જોવા મળે, બજારની ચાલ નેગેટિવ એટલે કે નકારાત્મક વલણ જોવા મળે આ સમયગાળા દરમિયાન એવું જ્યોતિષીય ગણતરીને આધારે થોડુંક વધુ જણાઈ રહ્યું છે.
તો માટે આ સમયગાળા દરમિયાન પણ થોડી તકેદારી રાખવી હિતાવહ છે. એન્ટરટેનમેન્ટ સેક્ટર, એક્સપોર્ટ સેક્ટર, ફાર્મા સેક્ટર, હોટલ સેક્ટરમાં મૂવમેન્ટ થોડીક વધુ દેખાય, વોલ્યુમ વધુ દેખાય એવા યોગ બને છે. ગોલ્ડ સિલ્વર પણ વધુ પ્રભાવિત દેખાય, એમાં પણ ભાવની ચંચળતા થોડીક વધુ દેખાય તેવા યોગ બને છે. એમાં પણ જોવા જઈએ તો સાંજે 5:45 થી 6:45 દરમિયાન એકાદ ઘટાડો મોટો આવે અને ત્યારબાદ 6:45 થી 7:45 દરમિયાન